મીઠો સૈડો છે મારા બાપનો રે લોલ અરે રે મીઠો સૈડો છે મારા બાપનો રે લોલ કદાચ સવારનો સમય હોય ને કાળુભાઈ કદાચ સરસિયા ગામની બજારમાં જવા જો નીકળે ને તેથી એના નાના નાના છોરુડા ભાઈ રમેશ બાપને એમ કહેતો હોય બાપા એ બાપ ગામની બજારમાં મને લઈ જશે બાપ આજ દિવાળીનો દિવસ છે એ બાપ આજ ગોકુળ આઠમનો દિવસ છે ગામની બજારમાં મને લઈ જા અને કદાચ કાળુભાઈ પોતાના દીકરાની આંગળી પકડી ગામની બજારમાં લઈ જતો હોય અને માગે વસ્તુ લઈ દેતો હોય ઈ બાપ આજ સ્વર્ગ સિધાયો ભાઈ આંગળી પકડી તી મારા બાપની રલો આંગળી પકડી તી મારા બાપની રલો હાલું તો ડગુ મગુ ચાલજો સીલે સડાયો મુને સાલ તારલો અરે સીલે સડાયો મુને સાલ તારલો આ બોલા સાલા ફરવા કદાચ બપોરનો સમય છે કાળુભાઈ બધા કદાચ ખાવા બેઠો હોય જમવા બેઠો હોય અને તેથી પોતાના નાના નાના સરુડા દોડીને પાસે જઈને બેસી જાય બાપા એ બાપ મને ભૂખ લાગી છે અને કદાચ કાળુભાઈ ટુકડાનો ટુકડો આપીને દીકરાને જસ જમાડતા હોય ભાઈ ઈ બાપ સ્વર્ગ સિધાયો હોય દીકરા બાપને યાદ કરતા હોય ટુકડામાંથી ટુકડો કરી આપનાર લોલ ટુકડામાંથી ટુકડો કરી આપનાર લોલ ઊંચો ન રાખે મારો બાપ જો ઊંચો ન રાખે મારો બાપ જો મીઠો સૈડો છે મારા બાપનો રલો મીઠો સૈડો છે મારા બાપનો રલો
કવિ શું લખે પિતા સે પ્રેમ તણી ઔષધીર લો કેમ ઔષધિ કીધી કદાચ દીકરાને દુઃખ પડ્યું હોય સંકટ પડ્યું હોય દીકરો બાપને એમ કહેતો હોય બાપા એ બાપ આજ એક વાતનું મારે દુઃખ પડ્યું છે અને તેથી દીકરાનો દુઃખ ભાંગીને ભૂકો કરે ને ભાઈ ઈ બાપ કરી શકે ભાઈ હે પિતા સે પ્રેમ તણી ઔષધીર લો ઇન્દ્ર ભારથી કહે મુને હા ભલે જો ઇન્દ્ર ભારથી કહે મુને આમ જો મીઠો સડો છે મારા બાપનો લોલ